નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. જે ખેડૂત મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લો. જે આવતીકાલથી વરસાદી માહોલ ખૂબ જ ભયાનક જામશે. આજે અમદાવાદ સહિત અને જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી જુઓ. કઈ કઈ જિલ્લામાં વરસાદ પડી શકશે. જે અમદાવાદ સહિત જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જે ખેડૂત મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લો ભૂલ્યા વગર. હવામાન વિભાગે આગાહી અનુસાર આજે અને શુક્રવાર રાજ્યમાં અમરેલી, આણંદ, દાહોદ અને ડાંગ, જામનગર, ખેડા, મહીસાગર અને રાજકોટ, સુરત સહિત જિલ્લાઓમાં 30 ડિગ્રી તાપમાન હોવાનું અનુમાન વ્યક્ત કરી રહ્યા છે. જે હવામાન વિભાગ આગાહી અનુસાર આજે શુક્રવારે રાજ્યમાં અમરેલી, આણંદ, દાહોદ, ડાંગ, જામનગર, ખેડા, મહીસાગર અને રાજકોટ, સુરત સહિત જિલ્લાઓમાં આજે સામાન્યથી હળવો વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને વિભાગે આગાહી અનુસાર આજે શુક્રવારે અમદાવાદ સહિત જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરેલી છે. આજે રાજ્યમાં અમરેલી, આણંદ, દાહોદ, ડાંગ, જામનગર, ખેડા, મહીસાગર અને રાજકોટ અને સહિત જિલ્લાઓમાં 30 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના વ્યક્ત કરેલી છે. જો દેવભૂમિ દ્વારકા 30 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. દ્વારકા અને ગાંધીનગર, નર્મદા અને પોરબંદર, પાટણ સહિત જિલ્લાઓમાં 31 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના વ્યક્ત કરેલી છે. અમદાવાદ સહિત જિલ્લાઓમાં સામાન્યથી હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ તરફ પંચમહાલ, મોરબી અને જૂનાગઢ, મહીસાગર અને ભરૂચ, અમદાવાદ સહિત જિલ્લાઓમાં 29 ડિગ્રી તાપમાન હોવાનું અનુમાન વ્યક્ત કરી રહ્યા છે. જેમ તેઓ તરફ આગળ બોટાદ સહિત 27 ડિગ્રી તાપમાન હોવાનું અનુમાન વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ વલસાડ, સાબરકાંઠા 32 ડિગ્રી તાપમાન રહેશે આજનું. તો આ તરફ પંચમહાલ, મોરબી, જૂનાગઢ, મહીસાગર અને અમદાવાદ સહિતમાં સામાન્યથી હળવો વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જે 29 ડિગ્રી તાપમાન હોવાનું અનુમાન છે. જે આગામી 5 દિવસમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જે ગુજરાતમાં આગામી 5 દિવસ માટે હવામાન વિભાગે સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે અનુસાર 2 દિવસ છૂટાછવાયા વરસાદની રહેવાની. 2 દિવસ પછી દક્ષિણ ગુજરાત ભારેથી ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જે દક્ષિણ ગુજરાત અને વલસાડ, નવસારી અને ભરૂચ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સામાન્ય વરસાદ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જે અનુસાર 2 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ ભાવનગર, અમરેલી અને બોટાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવી રીતે સંભાવના છે. જ્યારે અમદાવાદ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે 17 જુલાઈને એક વરસાદનું જોર વધશે અને મહત્વપૂર્ણ છે. જે રાજ્યમાં અત્યંત સુધી સિઝનનો સરેરાશ 60% વરસાદ પડી રહ્યો છે સિઝનનો. આ તરફ ભાવનગર, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. જે 5 દિવસ તરફ આગળ વધી શકે છે વરસાદ તેવી સંભાવના વ્યક્ત કરી રહ્યું છે કે સામાન્ય વરસાદની આગાહી છે. હમણાં જે સામાન્ય વરસાદ 17% જેવો થઈ શકે. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.